नेवर पिंच एनी वन स्पेशली पेरेंट्स. एक मैसेज गया वक्त आप तो भगवान ने हलन चलन बंद करू तू. ए मैसेज ने फरी रिवाइव करो. आना संदर्भ में जस्ट टू बी ग्राउंडेड तमने एक वस्तु शीखवाड़ू. केटलू सरस लेटेस्ट उदाहरण तमने मळ्यू के आ दुनिया ना कोई देश में न होय एवो नजारो के आ देश ना वडाप्रधान हीराबा ने पगे लागे, एना पग धुए पाणी थी, ए आंगळी आम लगाड़े अने एने मीठू मोढ़ू करे, एने शाल ओढ़ाड़े, एने हार ओढ़ाड़े के माता शतायुर भव, तू मने कहती थी तू तो शतायु थई गई बेटा, 100 वर्ष तो थजे, तारा शब्दों तो फळे त्यारे फळे, पण तारा शब्दों अहींथी रिबाउंस थईने तारी पासे जावे. मां तू आजे 100 वर्षथी थई, तमे वाँचो એનો બ્લોગ આખો વાંચો, આ દ્રશ્યો તો તમે જોઈ લીધા, તમે આખું વાંચો કે એણે ઓપનલી કદાચ સાર્વજનિક રીતે સૌ પ્રથમવાર મોદીજીએ પોતાની સિક્રેટ્સ બધી બહાર કાઢી છે કે જ્યારે નાનપણમાં હતા ત્યારથી લઈને આજ સુધી કેટલી ચીજો એને બહાર કાઢી, એના મમ્મી કઈ રીતે રહેતા, જ્યારે એના નાની ગુજરી ગયા મહેસાણામાં ત્યારે એના મમ્મીની ઉંમર કેટલા વર્ષ કેટલા મહિનાની અમુક દિવસોની હતી, અને નાની ગુજરી ગયા, આખું બાળપણ મમ્મી વગર વિતાવ્યું છે. ઇટ વોઝ મોસ્ટ ચેલેન્જિંગ જોબ, શી વન ધ ચેલેન્જ. અને પછી મોટા કર્યા, લગ્ન થયા મહેસાણાથી વડનગર, ને અત્યારે રાયસણા ત્યાં ગાંધીનગર પાસે આવી ગયા. પણ એ મોદી અને પંકજ મોદીને એના મમ્મી આ લેવલ પર હીરાબા 100મા વર્ષે ગયા, એવા સંઘર્ષોમાંથી પસાર થયા. એ લખે છે, એક વડોપ્રધાન દેશનું લખે કે અમે અમારા વડનગરના નાનકડા ઘરમાં રહેતા હતા, જે 100-150 સ્ક્વેર ફૂટથી વધારે નહોતું, 1-1.25 રૂમ જેવી જગ્યા, જેમાં એકલી માટીના દિવાલો અને ઉપર એક છાપરું હતું, એક બારણું હતું, એક પણ બારી નહીં, એક પણ બાથરૂમ નહીં, એક શૌચાલય નહીં, અને એવા ઘરમાં અમે બાળપણ વિતાવ્યું છે. અને અમને જમાડવા માટે અમારા વાસણમાં ભોજન બને એ માટે મમ્મી કોકના વાસણ માંજવા જતા હતા અને ચરખો જ કાંતતા હતા. એમાંથી અર્જન થાય, પપ્પા પણ થોડું લાવે ને થોડું હેલ્પફુલ મમ્મી થાય, અને એ રીતે અમને ભણાવીને અમને આગળ વધારતા. આ રીતે જ્યારે કોઈ મોટા ઉદ્દેશ સાથે ઘર છોડીને નીકળવાનું થયું કે મારે રાષ્ટ્રની સેવા ને કંઈક મોટા કાર્યો કરવા છે, આશીર્વાદ લઈને નીકળ્યો, ત્યારે પપ્પાની ના હતી. મમ્મીએ કીધું જવા દો, કદાચ એનું નિર્માણ કોઈ સારા કામ માટે છે. પપ્પાને મમ્મી વચ્ચે મીઠો ઝઘડો ચાલ્યો, અને પછી મમ્મીએ કીધું તું ખૂબ આગળ વધજે અને એ માટે આજથી એક સંકલ્પ કરું છું. અને મમ્મીએ એને ત્યારે સપોર્ટ આપ્યો, પપ્પાની ના ઉપરવટ મમ્મીએ સમજાવીને પછી બંને હા પાડીને ગયો. એમ લખે છે કે મને લાગે છે ત્યાં સુધી રાઉત કે કોઈ કંઈક લખ્યું છે, એ પછી આજ દિન સુધી એમના મમ્મી એમને તમે કહીને બોલાવે છે, નરેન્દ્ર તું કહીને નથી બોલાવતા, એક રિસ્પેક્ટથી કે આજે કોઈક આગળ વધી રહેલો માણસ છે. ગામ આખું એને માન આપે તો એની માએને માન કેમ ના આપે. આ લેવલનો સંબંધ, બંને વચ્ચેનું રિલેશન, અને વારે વારે ત્યાં જાય અને ત્યાં જઈને એ બધા દિવસોને યાદ કરે કે કઈ રીતે અમારો ઉછેર કર્યો. એક વડાપ્રધાન એમ લખે છે કે જે મારામાં સારું છે એ બધું મા બાપને આધારે આ 2022નું વર્ષ મારા માટે ગોલ્ડન યર છે. સ્ટાર્ટિંગ ઓફ માય માતૃશતાબ્દી જન્મશતાબ્દી, ધ એન્ડ ઓફ માય પિતા જન્મશતાબ્દી વર્ષ. પિતાનું જન્મશતાબ્દી પૂરું થાય છે, પિતા નથી પણ માતા છે, અને માતાનું જન્મશતાબ્દી વર્ષ શરૂ થાય છે, એક જ વર્ષનો ગેપ. અને આ રીતે અમારો ઉછેર કરીને અહીંયા કર્યા, ઘરે જાય બધા રાયસણા આખા 1000 માણસનું ટોળું છે. મોદી આજે મમ્મીને મળવા આવે છે, મોદી મમ્મીને મળવા આવે છે, બધાને તો જોવું છે, ફોટો ક્લિક કરવા છે ને વિડીયો જોવા છે. પણ એ હાથમાં કોઈ દિવસ તમે જોયું છે મોદી ચાલતા હોય ને હાથમાં એક પ્લાસ્ટિકની થેલી હોય, એક પાઉચ કોઈ દિવસ જોયા જ, એક વખત હતી, એક થેલો હતો, એક બેગ હતી હાથમાં, અને જાતે ઉપાડી, માણસને ન જ આપી હોય ને, કારણ કે નહીં આ હું ઉપાડીશ, આમાં એક શાલ લાવ્યો છું મારા મમ્મીને ઓઢાડવા માટે અને હું ઉપાડીને જઈશ. એ માણસ પાસે નહીં, મમ્મી પાસે નેતૃત્વ સાથે નથી જવું, પુત્રત્વ સાથે જવું છે, એ દીકરા તરીકે જવું છે, એક પ્રાઇમ મિનિસ્ટરના હૃદયમાં. એક પ્રાઇમ મિનિસ્ટરના હેવી વ્યક્તિત્વની નીચે ધરબાયેલો એક કુમળો ચાઇલ્ડ કેવો અવેકન થાય, તમે જુઓ કેવો રાઈઝ થાય છે, અને આ દિવસે તમને જોવા મળે. ખુરશી એ જેનું જીવન હોય, ખુરશી એ જેનું ધ્યેય હોય, ખુરશી એ જ જેના જીવનનો મંત્રને સાધ્ય હોય એમ કહેવાતું હોય, એવો માણસ એક જગ્યા જોઈ જાય છે કે જ્યાં ખુરશી નથી જમીન પર બેસે છે. ખુરશી છોડીને કોઈ દિવસ બેઠેલા જોયા છે એમને? એક જ જગ્યા છે જ્યાં ખુરશી છોડીને ભાઈ બેઠા છે. 2 વાર મેં એમને જમીન પર બેઠેલા ફોટામાં જોયા છે, એક રામ મંદિરની શિલાન્યાસ વખતે, અને બાકી આમાં હીરાભાની પાસે. બાકી આ ભાઈ ખુરશી વગર બેસે ખરા, આ પોસ્ટ છે, ડિગ્નિટી છે, પણ માતાની પાસે, માતા એમના માટે એક બાજુ પાટલો મૂકી રાખે, બેટા નીચે ના બેસાય, પણ માં તારી સામે તો નીચે જ બેસીશ, સીધા ધરતી પર બેસે, હાથમાં પગ લે, કળશ લઈને પગના પ્રક્ષાળ કરે, આમ દ્રશ્ય તમે જુઓ હલાવી નાખે. આ સંસ્કૃતિ હિન્દુસ્તાનની ઓળખ છે, આ સંસ્કૃતિ આપણા જૈનત્વનો પાયો છે, અને તમારામાં સજ્જનતા માનવતા પ્રગટાનારું બીજ છે. અને અહીંયા જોવા મળે
જૂના કોઈ વડાપ્રધાનમાં તમને જોવા પણ નહીં મળે, દુનિયાના કોઈ વર્તમાનમાં પણ બહારના દેશોમાં તમને જોવા ન મળે, અહીંયા જ જોવા મળશે. કારણ કે પ્યોરલી પ્યોરલી આ પહેલા વડાપ્રધાન છે કે બોર્ન આફ્ટર 1947, 1947 પછી જન્મ્યા હોય અને વડાપ્રધાન થયા હોય એવા 75 વર્ષના ઇતિહાસમાં પહેલા છે. પ્યોર ઇન્ડિયન ચાઇલ્ડ, પ્યોર સ્વતંત્ર ભારત. બાકી બધા 47 પહેલાના હતા. ક્યાંય ઘણા નેતાઓ છે, ઘણી વ્યવસ્થાઓ હોય છે, પબ્લિસિટી માટે પણ કોઈ કરે તો ખરું કે મમ્મીને પગે લાગે, ચરણ સ્પર્શ કરે, આમ કળાશથી પગ ધોવે. યુ નીડ એન ઇન્ડિયન માઇન્ડ, યુ નીડ એન ઇન્ડિયન મોમ, ઇટાલિયન મોમ, ઇટાલિયન માઇન્ડ. આમાં કામ નથી લાગતું. તમે દેખાય અંદર કે શું ફરક છે અંદરનું ભારતીયત્વ અને ભારતીય પ્રાઇમ મિનિસ્ટર કહેવાય. ભારતીય પ્રાઇમ મિનિસ્ટર, ભારતીય જનતાના પ્રાઇમ મિનિસ્ટર. ધીસ ઇઝ નોટ બીજેપી, ધીસ ઇઝ બીજેપી એમ. ભારતીય જનતાના પ્રાઇમ મિનિસ્ટર, આ બીજેપી એમ કહેવાય. આપણા ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર નહીં, મને ભારતીય જનતાના પ્રાઇમ મિનિસ્ટર કહેવા દો. ભારતના પણ નહીં, ભારતીય જનતાના. હું ખાસ કહું કે આ પોસ્ટ ક્યાં ગઈ, આ પ્રોસ્પરિટી ક્યાં ગઈ, આ પબ્લિકલી આટલો એપ્લોડ ક્યાં ગયો, જ્યાં વિસડનવાળા અને બધા લોકો ટોપ 10 ટ્રેન્ડમાં મૂકે કે લીડિંગ પર્સનાલિટીમાં નંબર 1 આવે છે. સૌથી દુનિયાના સર્વમાન્ય અને લોકમાન્ય નેતાઓમાં બાઇડનને બાજુ પર મૂકી દે, યુક્રેનના વડાઓને બાજુ પર મૂકી દે, રશિયાના પીએમને બાજુ પર મૂકે, ચાઇનાને બાજુ પર મૂકે, એવી લોકપ્રિયતા જો એ લેવલ પર જતી હોય અને રેન્કિંગ એ લેવલ પર આવતું હોય અને એ ટોપ રેન્કર કોકના પગની વચ્ચે કેમ બેસે? કારણ કે એને ખ્યાલ છે કે આઈ હેવ ટુ બી ગ્રાઉન્ડેડ એટલીસ્ટ એટ સર્ટન સ્પોટ્સ. મારા જિંદગીમાં કોક એવા સ્થળો છે કે જ્યાં મારે નીચે, મને હજી યાદ છે, અમારી વર્ષો પહેલાં મુંબઈમાં શિબિર હતી, આ દર્શનની વાત કરી, એનો કલીગ કેવલ નામ હતું કદાચ, એને એમ ન જ હતો, પપ્પા નહોતા, અને મમ્મીએ બહુ જ પ્રેમથી ઉછેરેલો. અમારા માતૃવંદના કાર્યક્રમમાં એ બોલતો હતો કે આજે હું ઊભો છું, આ જપ્પો છે ને કઈ રીતે મેં પહેર્યો છે અને મારા શરીર પર આવ્યો એ મને પણ ખબર નથી, પણ મારા મમ્મીને કદાચ ખ્યાલ છે કે આ જપ્પો કઈ રીતે ખરીદાયો છે. મારા મમ્મી એટલે મારા મમ્મી, મારા મમ્મી એટલે મારા પપ્પા, મારા મમ્મી એટલે મારા દાદા, મારા દાદી, મારા ફ્રેન્ડ, મારા ટીચર, મારા ટ્યુટર, મારા પોલીસ, બધું જ. અને જે બોલ્યો હતો એ વખતે છોકરાને વર્ષિતપ ચાલતો હતો, બિંગ એના કોલેજિયન કિડ હતો, એ વર્ષિતપ કરતો હતો, ધાર્મિક હતો. એ કે મારા વર્ષિતપ શરૂ કર્યો, આખો પરિવાર કાકાને બધા વિરોધમાં, આ ઉંમર છે કંઈ વર્ષિતપ કરવાની, મારી ઈચ્છા છે ને, તારી ઈચ્છા છે તું કર, હું લડી લઈશ બધાની સામે. મારા મમ્મી એકલા લડવૈયાને જેમ ઉભા રહે, બધાને કન્ફ્રન્ટેશનમાં સામે એકલા, તમે એને હેરાન નહીં કરો, તમારે જે કહો મને કે મેં રજા આપીશ, પણ એ કહે તમારે એની સાથે માથાકૂટ નહીં કરવાની, મારી એને રજા છે, તમારે કંઈ પણ માથાકૂટ મારી સાથે કરો, તમે એને ડિસ્ટર્બ નહીં કરો, એક્ઝામ આવે છે. બધું પોતાના પર લીધું, એકલા ડિફેન્સમાં ઉભા રહ્યા. મારા મમ્મી મારો વર્ષિતપ ચલાવ્યો અને આ પૂરો થવા આવ્યો. મને ઉનાળાની વેકેશનની શિબિર પતે તરત હું વખત જે પાણું હતું, પબ્લિકલી એને કીધું કે આજે હું સંકલ્પ કરું છું કે અહીંથી ઘરે જઈશ, એક થાળીમાં મારા મમ્મીના પગ મૂકીશ, અખાત્રીજના દિવસે મારા મમ્મીના પગ મૂકીશ, મારા ઘરના 50 માણસની વચમાં ઉકાળેલા પાણીથી એ પગને પ્રક્ષાલન કરીશ, પછી આમ કરી અને એ પાણી હું પીશ અને પછી શેરડીનો રસ પીશ. મારી ઈચ્છા છે કે આ રીતે હું અખાત્રીજે પારણું કરું, જો મને રજા મળતી હોય તો મારે આ રીતે કરવું છે. હી હેઝ ડન ઇટ. એણે પછી કર્યું પણ ખરું એવું, અને મમ્મી ખૂબ રડ્યા, બેટા આમ ન કરાય. એક જીદ પર આવીને મમ્મી મને એક વાર કરવા દે, મારી માટે એક જ તો તક છે કે પબ્લિકલી હું કઈ રીતે રેકગ્નાઇઝ કરું કે તે શું કર્યું મારા માટે, હું કઈ રીતે પબ્લિકને જણાવું કે વોટ આઈ ફીલ, વોટ યુ ડન ફોર મી. અને એક વાર કરવા દે, જે રડ્યો છે એટલો રડ્યો. અને આ રીતે એણે પોતાનું રેકગ્નિશન આપ્યું મમ્મી માટેનું. આશ્ચર્ય લાગે, હું તમને ખાસ કહું, એક ટ્રેન્ડ છે, ટ્રેન્ડ. પપ્પા મમ્મી બધાની સાથે તમે રહો છો, પણ સર્કલ તમે બહાર જાઓ, તમારા 100 થાય ને, 100 એમાં 2 મમ્મી પપ્પા નહીં હોય. તમે જોજો કોણ કોણ હોય સાથે, તમારા પોસ્ટ થયેલા કે ક્લિક થયેલા 100 મમ્મી કે પપ્પા સાથેના ફોટોગ્રાફ્સ કેટલા મને કહો. તમને હું એમ કહું છું કે મહાવીર સ્વામીમાંથી તો શીખો, આ નાનકડી એક વસ્તુ એટલીસ્ટ પીએમમાંથી શીખો. આજે હું તમને અર્જ કરું ખાસ કે એક ટ્રેન કરો. આપણે તમને શરૂઆતમાં પૂછ્યું ને કે 12 કોના કોના બર્થડે આવે છે, હું તમને એટલું કહું છું કે હવેના 15 કોના કોના બર્થડે આવે છે, ઘણા છે, 15-20 તો છે. એવરેજ રોજનો એક જણો તો આવશે, કારણ કે આટલા બધા બેઠા છે, 3-4 તો રોજ આવશે લગભગ. તમે શરૂ કરો, બી ટ્રેન્ડ સેટર. કાલે કોનો આવે છે, આવતીકાલે કોનો છે, આજે કોઈનો છે, પરમ દિવસે, હા 2 તો તમે શરૂ કરો, તમે ટ્રેન્ડ સેટ કરો. હું તમને કહું છું કે ધીસ ઇઝ નોટ માય રિકમેન્ડેશન, ધીસ ઇઝ નોટ માય ડિમાન્ડ. યુ કેન ફીલ, યુ કેન સે કે ધીસ ઇઝ માય કમાન્ડ.
હવે આટલા વખતે હું તમને કહું, આ કમાન્ડિંગ સિચ્યુએશનમાં કહું છું કે તમે ફરજિયાત કરો, તમારો બર્થડે હોય એ દિવસે મમ્મી પપ્પાને એકદમ પગે લાગી રહ્યા છો, પગે લાગો, ફોટો પડાવવા માટે નહીં પણ પાડવાનો ખરો અને પોસ્ટ કરવાનો, મારા બર્થડે શું તમે આ ગાલે ચોપડેલી કેક સાથેના ફોટા મોકલો છો, કઈ શરમ આવે આપણને, આ મક્ખન ચોર જેવા લાગો, આ બધું કરાય અને આ રીતના ફોટા મોકલાના ફ્રેન્ડ સર્કલ સાથે આમ હક કરેલા અને હાય કરતા ફોટા મૂકો. તમારા બર્થડેમાં સિવાય તમારા જન્મને આપનારા બધા જ હોય છે, એને સ્થાન ક્યાં છે, સ્થાન ક્યાં છે, તમે એને સ્થાન આપો. તમારા બર્થડેના દિવસે પોસ્ટ જાય તો એ પહેલી એવી જાય અને એક જ હોય, આ બધું તો પછી આવ્યું, પહેલાં મારો જન્મ જેને આભારી છે એ છે, હું તો એક પ્રોડક્ટ છું, પણ મેન્યુફેક્ચરર કોણ, મેન્યુફેક્ચરર કોણ છે, અને વોરંટી આપી કે 70 વર્ષ કાંઈ થાય તો હું બેઠી છું, આવી ગેરંટી સાથેનો માલ આપ્યો છે, અને ભલે ડિફેક્ટવાળો નીકળ્યો હોય, કંઈ પણ થાય, પણ એ હવે આ મારી મારી તકલીફ છે કે એન્વાયરમેન્ટના કારણે મારું સડી ગયું બધું, બાકી કેટલું સરસ મેન્યુફેક્ચર આપ્યું હતું, પ્રોડક્ટ સરસ હતો, મમ્મીને પૂરો માન સન્માન સાથે, મમ્મી અને બીંગ અ ફાધર્સ ડે ટુડે, પપ્પાને માન આપો, આટલો પ્રેમથી તમારો ઉછેર કર્યો છે, બર્થડેના દિવસે મમ્મી અને પપ્પાને પગે લાગવાનો, અને એ પોઝ હોય ને એ જો ક્લિક થતો હોય એ જ મૂકવાનો કે હું મારા બર્થડેના દિવસે અહીં કરતાં વધારે સેલ્યુટ ના આપી શકું, અને પપ્પા કે મમ્મીનો બર્થડે હોય એ દિવસે જે સાહેબે કર્યું ને મોદી સાહેબે એવું કંઈક કરો અને એનો એનો પોસ્ટ કરો. તમે બધા એકવાર કરો, જો ટ્રેન્ડ બદલાશે, સૌથી પહેલાં ખુરશી કાઢો, ખુરશી કાઢો, ઊભા ઊભા નહીં, જમીન પર, એ ખુરશી પર ને તમે જમીન પર, આ બેઠક વ્યવસ્થા છે ને એમાં તમે 70 માર્ક, બાકીની બધી પ્રોસિજરના 30 માર્ક, એ ઉપર બેઠા હોય તમે ધરતી પર પલાઠી મારીને ચપ્પટ બેસો, જીન્સ ન ફાવે લેંઘો પહેરો ભલે, પણ બેસો જમીન પર, બેસો નીચે, એટલે બેઠક તમે લોચા મારો, તમે લોકો ફટકારવાનું મન થાય, અને આ હું તમને બહુ સ્ટ્રોંગલી કહું છું કે એકવાર કરો, આ જોયા પછી તમને થાય નહીં, દુનિયામાં એક નેતા એવો બતાવો કયા દેશના નેતાએ તમને આ બતાવ્યું. મને હજી યાદ છે કે વર્ષો પહેલાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, એ જ્યારે ચીફ જસ્ટિસનું પદ લે છે, આર સી લાહોટી સાહેબે ચીફ જસ્ટિસ તરીકે જ્યારે શપથ રાષ્ટ્રપતિ ભવનમાં થાય, એના બહુ ઓછા લોકોને પરમિશન અંદર આવે, એના એકદમ બેડ રીડન મમ્મીને કે આવશે જ, મારા મમ્મી હાજર રહેશે, મારી શપથવિધિ પહેલાં ન થાય, વ્હીલચેરમાં લાવ્યા રાષ્ટ્રપતિ ભવનમાં, એક વ્હીલચેર હતી સીટની બાજુમાં, વ્હીલચેરમાંથી ઊભા કરીને સીટ પર બેસાડી છે, વ્હીલચેરમાં જ બેઠેલા અને આખી વ્હીલચેર લાવીને ત્યાં રાખી સભામાં, અને શપથવિધિ લેતા પહેલાં ત્યાંથી નીચે આવ્યા, ડાયસ પાસી નીચે આવી સીધા મમ્મીને પગે લાગે છે અને પાછા જાય છે ધ સીજીઆઈ, આ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આ રીતે પગે લાગે. આમ આપણને એ દિવસે જે ફોટો જોયો તમે ટાઈમ્સમાં, આ ભીની થઈ જાય કે આ દેશ જેના સર્વોચ્ચ ન્યાયાલયના સર્વોચ્ચ જસ્ટિસ એ માતાને પગે લાગતો ફોટો પડાવે છે, આ દેશનો વડોપ્રધાન કે જે ટોપ રેન્કર ઇન ધ વર્લ્ડ છે, પોપ્યુલારિટી એ લેવલ પર હોય કે દુનિયાના નેતાઓને બાજુ પર મૂકી દે, ભારતના કોઈ પ્રાઇમ મિનિસ્ટર ભૂતપૂર્વ અને વર્તમાનના દુનિયાના કોઈ પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટનો આવો ફોટો મળતો જ મને બતાવજો, મારે જોવો છે. હીરાબાદ નથી, હીરાબા હોય તો મોદી નથી, આ નરેન્દ્રભાઈ પગે લાગતા હોય, આ પુત્રત્વ, આ ચાઇલ્ડહુડ આજે 70 વર્ષ પછી અકબંધ જીવંત રાખ્યું. ભલે તમને લાગતું હોય કે ફોટો પડાવવા, ફોટો પડાવવા તો એકવાર કરી જુઓ ભાઈ, અને ફોટો પડાવવા ઘણાને કરતા આવડે છે પણ કરે જ કોણ, અંદરના સંસ્કારો હોય એ કરી શકે, એકવાર તો કરીને બતાવો. એટલે હું તમને ખાસ કહું કે વર્ધમાન સ્વામીમાંથી જેમ શીખવાનું, આઈ રિકમેન્ડ એન્ડ સ્ટ્રોંગલી કમાન્ડ કે કમ્પલસરી, આજે મારે નિયમ આપવો છે કે એટલીસ્ટ 1 વર્ષ આ કરો કમ્પલસરી. પીવાયસમાં તમારે આવવું હોય તો ધીસ ઇઝ ધ ફી, આઈ ડિમાન્ડ એન્ડ કમાન્ડ કે આ કમ્પલસરી છે, મારે આજે આ દ્રશ્ય જોઈએ. કે હવેના દિવસોમાં મારે એ નથી કહેવું કે પપ્પા મમ્મીની સામે ના બોલો, પબ્લિકલી તમે રેકગ્નિશન આપો કે અમે એમને ક્રેડિટ આપીએ છીએ કે અમે જે છીએ એમના કારણે છીએ, મહાવીર સ્વામીમાંથી તો શીખ્યા છીએ, મોદીમાંથી પણ શીખ્યા છીએ. નાની કુમળી વયમાં ઉછેર કરીને આપણે અહીં સુધી પહોંચાડ્યા, મોટા કર્યા, એ પછી આટલું પણ ન થાય ને તો ધૂળ પડવી જોઈએ આપણામાં. એક વખત હવે જ્યારે બર્થડે આવે ત્યારે એમના પગમાં બેસી પગે લાગતો એ આપણો ફોટો પોસ્ટ થશે, ને એમનો પપ્પા મમ્મીનો બર્થડે હોય એ દિવસે એમને જે એમણે કર્યું નરેન્દ્રભાઈએ એ બધી વિધિ, એમને મીઠું મોઢું કરાવતા ફાવે તો એ કરો, પાણીથી પગ ધુઓ, લૂસો નેપકિનથી સોફ્ટ, પછી ચશ્મા ઊંચા કરો, પછી આમ પાણી ચશ્મા ન હોય તો આંખ પોળી કરો અને પછી આમ બંધ કરી અને આમ લગાડો, બસ એમને પગે લાગો, અને ખાલી ફોટો પડાવવાના ભાવ સાથે નહીં પણ ફોટો પાડીને પોસ્ટ કરો, જેથી તમારા કલ્ચરમાં રહેલા લોકોને ખ્યાલ આવે કે વોટ યુ ફીલ ફોર યોર પેરેન્ટ્સ, પબ્લિકલી એને ડિસ્પ્લેમાં મૂકો, તમારા ફ્રેન્ડ્સની સાથેના તમારા ફિલિંગ શેર થાય, જેના કારણે તમે છો અરે સાહેબ આની સાથે તો બધા ફોટા પાડવા જ પડે કે 3 વર્ષનું રિલેશન છે સાહેબ, 3 વર્ષનું અમારું ચાલે છે, 3 વર્ષનું તારી ઉંમર કેટલી, તો કે 23 વર્ષનો સંબંધ શરીર સાથે,
ત્રણ વર્ષનો સંબંધ વ્યક્તિ સાથે, 23 વર્ષ ને 9 મહિનાનો સંબંધ જેની સાથે છે એને ભૂલી ગયો? શરમ ના આવે? એને ભૂલી ગયો તું? આ શરીર પણ ત્યાં પછી આવ્યું છે. પહેલા સંબંધ માતા સાથે છે 23 વર્ષનો, તો 23 વર્ષ ને 9 મહિનાનો સંબંધ. અને મને કહો કે એની કરતા જૂનો પ્રાચીન બીજો કોઈ સંબંધ નથી, શરીર સાથેનો પણ નહીં, આ વાળ કે નખ સાથેનો પણ નહીં. અરે બધું તોડીને મૂકી દઈએ મમ્મી માટે ને પપ્પા માટે, આ છે કોણ અમારા માટે? એટલે એક વખત, એટલીસ્ટ એક વર્ષ, આ કમ્પલસરી. આગળ તમે ચલાવો તમારી મરજી, પણ આ એક વર્ષ, આ એક કમાન્ડ કમ્પલસરી છે. તમારી પાસે બે જ ઓપ્શન, આજે નિયમ આપવો છે મારે કે તમારે આટલું કરવાનું, અને બે જ ઓપ્શન, કાં તો તમારી ઈચ્છાથી કરો, કાં તો મારી ઈચ્છાથી કરો. ત્રીજું ઓપ્શન નથી યાર. ઊભા થાવ, ચાલો ઊભા થાવ, ઊભા થાવ બધા. શરમ આવે તો હું આવીશ તમારા ઘરે. ઊભા થાવ. એક આટલો લોકપ્રિય નેતા કરી શકે એમાં શરમ નથી, તમારા માટે ગૌરવનો વિષય છે. હાથ જોડો. એક વર્ષનો નિયમ આપું છું મેં, લગભગ નિયમ નથી આપતો. તમને ખબર છે કે મારી ખાસિયત છે કે લગભગ નિયમ નથી આપતો. બીજી ખાસિયત કે આપું ત્યારે પરણે આપું છું, પકડીને ધોપટીને આપું છું. બરાબર છે? તમારા હિત માટે, તમારી કાળજી માટે, તમારા સારા માટે છે. એટલે આ નિયમ છોડવો નથી, આ નિયમને પકડીને કાયમ ટકાવવાનો. પણ અકબંધ માતા કે પિતાનું હોય ત્યારે પબ્લિકલી તમે એને રેકગ્નિશન તો આપો કે તમે કોણ છો, વોટ વી ફીલ ફોર યુ, તમે પબ્લિકલી શેર કરો. એ ના પાડે, તમારો વિષય છે કઈ રીતે ના પડાવી. આપણી ઉંમર 50 પણ હોય ને તો ચાલે, 70થી ઓછી ઉંમર તમને પૂછવા તો શું કરવું? મોદી કરતા નાના છીએ ત્યાં સુધી પૂછવા નહીં આવતા, ત્યાં સુધી પૂછવા નહીં આવતા. એમણે સાબિત કરી બતાવ્યું કે અન્ટિલ 70 યુ આર અ કિડ, યુ આર અ ચાઇલ્ડ. એણે સાબિત કરી બતાવ્યું. ઇફ યુ હેવ અ મોમ, મમ્મી નથી તો ફોટા પાસે આ પ્રક્રિયા કરજો. મમ્મી હોય તો મમ્મી પાસે, મમ્મી ના હોય તો ફોટા પાસે, પણ પ્રક્રિયા ફરજિયાત કરવાની. બરાબર છે? હાથ જોડો. ધારણા અભિગ્રહ પચકાય, અનથના અભિગ્રહ સહસાગરણમ મહત્રગણમ સહસમતગણમ વોસી રે. બેસી જાઓ. મમ્મી દૂર રહેતા હોય તો પૂછતા નહીં. દિલ્હી અને ગાંધીનગર જેવું ડિસ્ટન્સ નથી. એજ, પોસ્ટ અને ડિસ્ટન્સ ત્રણેને કચડી નાખ્યા સાહેબે. તમે જુઓ ખાલી એજમાં કેટલો ગેપ છે. 70 યર્સ, સ્ટીલ ધ ચાઇલ્ડ ઇઝ પ્રિઝર્વડ, એલાઈવ, હજી ટકેલા છે, જાળવેલા છે. એ બાળપણ હજી અકબંધ છે. આપણે તો બહુ નાની ઉંમરમાં મોટા થઈ જઈએ. મમ્મા નાઉ આઈ એમ ગ્રોન અપ, માથાકૂટ નહીં કર. શેનો ગ્રોન અપ ભાઈ? મમ્મીને બોલતા નથી આવડતું. તમારી જગ્યાએ મમ્મી જગ્યાએ હું હતો કે એ ચૂપરે ચૂપરે પંટર, નરેન્દ્રભાઈ કરતાં મોટો થઈ ગયો, 70 વર્ષે મારો બચ્ચું છે, તું વળી 70 વર્ષ હતો ને કે આઈ એમ ગ્રોન અપ. શેનો ગ્રોન અપ? શેનો ગ્રોન અપ? ઘાસના તણખલા જેવો છે ને બધો ગ્રોન અપ. ગ્રોન અપ વડલા જાણે ઝાડ જેવો થઈ ગયો જાણે. બોલવાનું જ નહીં આઈ એમ ગ્રોન અપ. તમે કોની સામે બોલો છો? હવે સાહેબ મોટા થયા ને એટલે મમ્મી સાથે પટતું નથી. તમે જન્મ્યા ત્યારે તમારા અને મમ્મી વચ્ચે જેટલો એજ ગેપ હતો એટલો જ એજ ગેપ છે આજે, એટલો જ એજ ગેપ છે. બરાબર છે? એજ ગેપ વધ્યો નથી. ના ના સાહેબ, એજ ગેપ તો એટલો ને એટલો છે, પણ રિયલાઇઝેશન ઓફ એજ ગેપ હવે થાય છે. એટ ધેટ ટાઈમ એજ ગેપ વોઝ દેર બટ નો રિયલાઇઝેશન. નાવ વી રિયલાઇઝ ધ એજ ગેપ. રિયલાઇઝેશન પણ નહીં લાવો. તમને આમ અંદરથી પ્રેમ હોય ને, બહુ જ પ્રેમ હોય, ત્યારે એજ ઇઝ નો મેટર, એજ ગેપ ઇઝ નો મેટર, કાંઈ જ મેટર નથી. અમુક જૂના પિક્ચરો તમે જોયા ને, 60 વર્ષનો એક્ટર હોય ને 22 વર્ષની એક્ટ્રેસ હોય ને ચાલતું હોય અને પિક્ચર ધૂમ ચાલે, ખબર છે બધું? અને કેમ તો કે ના, બોન્ડિંગ હોય તો એજ ગેપ ઇઝ નો મેટર. એટલે તમારા બોલા ધતિંગો ચાલે, પપ્પા મમ્મી સામે ના ચાલે, 22 વર્ષના એજ ગેપમાં તમને નાના મોટા લાગો છો, એજ ગેપ લાગે જ, ગેપ છે, ગેપ, એજ ગેપ નથી. આ ગેપ કહેવાય આને. એટલે ક્યાંય વચ્ચે આ વચ્ચુને લાવતા નહીં. એટલે ખાસ ટકાઉ. આ સંસ્કાર છે આપણા, આ સંસ્કારને વળગીને રહો. આપણા ધર્મ સંસ્કારની સામે કોઈ આંગળી ઊંચી ના કરે, અને આ સંસ્કારને એવા ટકાવીએ. ભગવાન મહાવીર સ્વામી હજી નથી દીક્ષા લીધી. કેટલા વર્ષના થયા? 8 વર્ષ 9 વર્ષના. ત્યાં સુધીમાં આપણને બીજા 3 ઉપદેશ આપ્યા. હજી તો 9 મહિના પેટમાં હતા ત્યારે 4 ઉપદેશ આપ્યા. હવે આ 72 વર્ષના ક્યારે થાય? અને કેટલું કહેશે મને કયો? અને પાછું એકે વસ્તુ જે જબાનથી બોલે નથી બોલતો, જીવનથી બોલે સમજાવું તમને. જબાનથી જે બોલે તો આવી ગયું ગ્રંથોમાં, કલ્પસૂત્રમાં, બધામાં આવે જ, એ નથી લેતો. એમનું જીવન જે બોલે છે અને જીવંત ઉપદેશ આપણને જે મળે છે એ વસ્તુ મારે તમને કેવી છે. એમણે જીવનમાં આ વ્યક્તિગત રીતે ઉતારીને બતાવ્યું. ભગવાનની સામે જ્યારે માતા પિતા આવે, સીધા ઊભા થઈને કૃષ્ણને પગે લાગે છે. કુમુદ રૂપતી, મલ્લીનાથના પપ્પા, ચરિત્રમાં આવે છે કે મલ્લીનાથ ભગવાન રોજ એમને પગે લાગતા હતા, રોજ રોજ પગે લાગે. આપણને આશ્ચર્ય થાય કે આ પગે લાગે વિનય વિજયજી મારા થયા. એમણે લોકપ્રકાશ નામનો ગ્રંથ લખ્યો. લોકપ્રકાશનું ઇંગ્લિશ ટાઇટલ આપવું હોય ને, એન્સાયક્લોપીડિયા ઓફ જૈનિઝમ પાર્ટ 1, 2, 3, 4, આ 4 ભાગનું હું આ ટાઇટલ આપું. ધીસ ઇઝ એન્સાયક્લોપીડિયા, નથિંગ એલ્સ. કઈ વસ્તુ છે નહીં, કઈ વસ્તુ નથી એમ કહ્યું. આ 4 ગ્રંથોમાં 4 ભાગમાં બધું, દ્રવ્ય લોકપ્રકાશ, ક્ષેત્ર લોકપ્રકાશ, કાળ લોકપ્રકાશ, ભાવ લોકપ્રકાશ, કવર્ડ એવરીથિંગ. એન્સાયક્લોપીડિયા ઓફ જૈનિઝમ, દસ નથિંગ એલ્સ. એવો ગ્રંથ એના રચયિતા ઓથર નીચે લખે છે, તેજપાલ રાજશ્રી તનયન વિનય વિજયન.
તેજપાલ અને રાજાશ્રીના દીકરા વિનય વિજયજી આ ગ્રંથ લખ્યો અને ગુરુનું નામની સાથે પપ્પા અને મમ્મીનું નામ લખ્યું છે ગ્રંથકારે. ઓથરે આખો સંસાર છોડ્યા પછી વાંચીને આખો ભીની થઈ જાય. યશો વિજયજી ઉપાધ્યાય, દિગ્ગજ આચાર્ય ઉપાધ્યાય થયા, વિદ્વાન. આમ લીંબુ ઉપર ઉડાડે, બાય ધ ટાઈમ નીચે પડે ને 6 નવા શ્લોક બનાવીને આપી દે. આપણે તો બોલવાની તાકાત નથી, કારણ કે લીંબુ જલ્દી નીચે આવી જાય, ઉડાડવાની તાકાત નથી, આનથી ઉપર ન જાય, તા પાવર જ નથી કોઈ એવા મહાત્મા. અને એ મહાત્મા એમ લખે છે કે તમારા માટે સૌથી મોટામાં મોટું કોઈ શુકન હોય, એક્ઝામના દિવસે, જોબના દિવસે, ઇન્ટરવ્યૂના દિવસે, એપ્લાય કરો ત્યારે, રિપ્લાય કરો ત્યારે, લગ્ન કરો ત્યારે, મિટિંગ કરો ત્યારે, બધામાં શુકન જોવું હોય ને તો માતા પિત્રો હો શુશ્રૂષણમ પ્રધાન મંગલમ, કોઈ પણ શુભ કાર્યમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શુકન તમારા મમ્મી પપ્પાને પગે લાગો અને આશીર્વાદ લઈ નીકળો. આના જેવું શુકન કોઈ નથી. આ ઉપાધ્યાય શું જે છે આજે હું બોલ્યો, 32 ગ્રંથમાં એમણે પોતે લખેલા શબ્દો છે. માતા પિત્રો હો શુશ્રૂષણમ પ્રધાન મંગલમ, શુભ કાર્ય, કોઈ પણ શુભ કાર્યને આદિમાં, પ્રારંભમાં, સારામાં સારું શુકન એટલે આ છે. આ જે પ્રક્રિયા કરી, આ બહુ મોટું શુકન છે. તમે જે કરવું એ કરો, એ ખાલી બસ આમ કરે ને, ખાલી આમ કરે ને 3-4 ટચાકા ફૂટી ગયા, ભડાકા બોલી ગયા, થાકીને ભારી જાય બધા. જેને જે બોલવું હોય બોલે. અહીંયા આખું કોંગ્રેસ ને આ ને તે ને બિન ભાજપ મોરચો આખો ભેગો થાય અને આમના પર એટલી બધી મમતા હોય, બધા ભેગા થઈ અને વિચારણા કરતા હોય કે આનું કચુંબર કેવી રીતે કરવું. એ કે મારે કાંઈ કરવું નથી, હું ખાલી પગે લાગું, 3-4 ટક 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 થાય ને બધા ઉડી જશે, બધા ઉડી જશે. હમણાં આ આશીર્વાદની તાકાત છે, બળ તો પછી આવે પણ આજે આશીર્વાદ મળે છે. આવી તાકાત અંદરથી વધે, આયુષ્ય વધે, યશ વધે, કીર્તિ ખ્યાતિ પ્રતિષ્ઠા વધે અને શારીરિક બળ વધે, ખાલી માતા પિતાના અંદરની દુઆ જેને મળે, ચત્વારી તસ્ય વર્તંતે આયુર્વિદ્યા યશો બલમ, ચારે ચીજો તમારી વધે, નેમ ફેમ તાકાત બધું તમે લેવા જાઓ, તમે જે કરવું એ કરો, પ્રોટીન વાપરો ને આ વાપરો ને તે વાપરો, આના જેવું કોઈ પ્રોટીન નથી, આના જેવું કોઈ વિટામિન નથી, આના જેવું કોઈ કેલ્શિયમ નથી, આને જેવી કોઈ ઇમ્યુનિટી નથી. તમે ખાલી આમ આમ કે બેઠા 100 વર્ષ તો થા, અંદરથી જ અવાજ નીકળે, વાહ દીકરા વાહ, આવું ખાલી બોલે, તમે કાંઈક કામ કર્યું તમારા પપ્પાની આંખોમાં ભીનાશ આવે કે બેટા કમાલ, નો વર્ડ્સ ફોર યુ, શું કર્યું તે કમાલ કરી નાખી. પપ્પાને અંદરથી આનંદ થાય કે શું પરફોર્મન્સ આપ્યું મારા દીકરાએ, શું કામ કરી બતાવ્યું છે. મમ્મી ખાલી થાક્યા પાક્યા ઘરે આવે, હાથમાં વજનદાર થેલી છે, અરે મમ્મી લાવ, ખાલી થેલી લઈ લીધી, હશ જે રિલીફ તમે આપી મમ્મીને ખાલી દરવાજામાંથી થેલી લઈને, તમારા આયુષ્યમાં 6 મહિના વધારી દેશે. ક્યાં એ હાશ જે નીકળ્યું છે ને, એ હાશ સીધા આયુષ્યને હાશ 6 મહિનાનો ગ્રાફ વધારી દે. તમને એક એક્સિડન્ટ થવાનો હતો, એ ગાડી આમ આવતી હતી, હાશ આમ જતી રહી, એ આમ આવતી આવતી સીધી આમ થઈ ગઈ, તમારી સાથે ન ટકરાઈ, એ ખબર નથી કે હાશ શું કરે છે, બહુ મોટો ચમત્કાર કરે છે. તમે ક્યાંક ખોટા કુસંગતમાં ફસાવાના હતા, પણ જે મમ્મીના મોઢામાં હાશ આટલું જે ખાલી થયું. મમ્મી જતા હતા રસ્તા પર, તમે તમારા ફ્રેન્ડની સાથે જતા, એક ઉભરા ઉભરા, મારા મમ્મી ક્યાં જાય છે, સીધા તમે ઉભા રહી ગયા ફ્રેન્ડની બાઇક પર હતા, ઉભો રે પાછા, મમ્મી અત્યારે ક્યાં જાય તડકામાં, અરે કે ના સાધ્વીજી મહારાજને હોસ્પિટલમાં છે ને, કંઈક બીમાર છે તો હું ટિફિનમાં વરાવા જઉં છું, બહુ બીમાર છે, અરે મમ્મી અત્યારે તડકામાં તું રહેવા દે, લાવ હું જઈ આવું છું. ના ના એ હા તો આવી જાઉં, મારા ફ્રેન્ડની બાઇક લઈ લઉં છું, તું આવી જા, ચાલતા ચાલતા નહીં જવાનું, કે અત્યારે સ્કૂટર હતું નહીં, એક્ટિવા બગડી ગયું છે ને, પપ્પા ગાડી લઈને ગયા છે, કોઈ છે નહીં, રિક્ષા મળી નહીં, પછી ટાઈમ થઈ ગયો હતો, અરે કે તડકામાં ચાલતા જવાય, લાવ હું આવું છું સાથે. ફ્રેન્ડ રાહ જુએ, અરે કે એ તું ને તારી બાઇક બાજુ પર, મારા મમ્મી તડકામાં જાય, અને મમ્મીને થાય કે વાહ, એક બાજુ એનો ફ્રેન્ડ, એક બાજુની બાઇક રાઇડ, બધું બાજુ પર, મમ્મીને જોવે તડકામાં ચાલતા, મારો દીકરો કેવો આવી ગયો રસ્તા પર, કમાલ છે કમાલ છે. બસ એ અંદર છે ને નરેન્દ્રત્વ જાગ્રત કરો, કે દિલ્હી બાજુ પર, ગાદી બાજુ પર, ખુરશી બાજુ પર, જ્યાં આવે હીરાબા બધો ધરતી પર આવી જાય માણસ. બી ગ્રાઉન્ડેડ, બસ ધરતી પર આવતા શીખો, આટલું રાખો, આટલું મનમાં આટલું રાખો. ઋણ સ્વીકાર કરવો છે. જસ્ટ અમેઝિંગ.